નમસ્કાર મિત્રો, ઓનલાઈન એજ્યુકેશન બાય ધ વે સર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર જેમ કે આપણે નવી સિરીઝ CorelDrawની શરૂ કરવા જઈ રહ્યા હતા, તો એમાં આજના નવા વિડીયોની અંદર આપણે દિવાળી વિશેષ માટેનું સોશિયલ મીડિયા પોસ્ટ બનાવવા માટેનો ટ્યુટોરિયલ વિડીયો આજે આપણે જોવાના છીએ. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો જેમ કે અહીંયા તમારે બેકગ્રાઉન્ડમાં કલર કયા પ્રકારનો રાખવાનો છે, સ્લોગનનો કલર રાખવાનો છે અને જે આપણે સોશિયલ મીડિયામાં કયા પ્રકારનો કલર રાખવાનો છે, તો ત્રણેયના કલર કોડ મેં અહીંયા તમને આપી દીધેલા છે, જેથી તમે પણ આવું જ સેમ કલર કોડવાળું બેકગ્રાઉન્ડ અને કલર કોડ યુઝ કરી શકો. તો સૌથી પહેલાં આઈ ડ્રોપર ટૂલથી આપણે બેકગ્રાઉન્ડ કલર ફિલ કરી દઈશું. બેકગ્રાઉન્ડ કલર ફિલ થઈ ગયા બાદ તમારે તેમાં ગ્રેડિયન્ટ અપ્લાય કરવાનું છે. તો ગ્રેડિયન્ટ અપ્લાય કરીએ તો ગ્રેડિયન્ટની અંદર આપણે ઇલિપ્ટિકલ ફાઉન્ટેન ફિલવાળું ગ્રેડિયન્ટ અપ્લાય કરવાનું છે. એને તમારા બેકગ્રાઉન્ડ મુજબ એડજસ્ટ કરી દેવાનું છે કે તમારે કઈ જગ્યાએ રાખવું એ તમારે તમારી રીતે એડજસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ હવે અહીંયા બેકગ્રાઉન્ડની અંદર આપણે ટેક્સચર પણ એડ કરવા માંગીએ છીએ. તો ટેક્સચર ઇન્ટરનેટના માધ્યમથી તમારે ડાઉનલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તેમને પાવર ક્લિપ કરી અને ફ્રેમની અંદર પાવર ક્લિપ કરી દઈએ છીએ. ત્યારબાદ ઓપેસિટી ટૂલની મદદથી ત્યાં નોર્મલની જગ્યાએ મલ્ટીપ્લાય તમારે આપવાનું રહેશે. જેમ કે ઇમેજ સિલેક્ટ કરી અને મલ્ટીપ્લાયવાળો ઓપ્શન તમે ત્યાં આપી અને ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું ટેક્સચર અને કલર આ પ્રકારે મિક્સચર થઈ જશે. એટલું થઈ ગયા બાદ હવે આપણે જે દિવાળી માટેની પીએનજી ઇન્ટરનેટમાંથી ડાઉનલોડ કરેલી છે તેમને તમારા ઇમેજમાં સેટ કરવાની રહેશે, કે જેમ કે એક્ઝેક્ટ સેન્ટરમાં આવી જાય એટલા માટે બંનેને સિલેક્ટ કરી અને સી બટન પ્રેસ કરવાથી તમારી ઇમેજ જે છે એ એકદમ સેન્ટરની અંદર આવી જશે. ત્યારબાદ તમારે હવે હેપી દિવાળી લખેલું છે તેમને અહીંયા પહેલાં તો આપણે એડજસ્ટ કરી લઈએ. હેપી દિવાળી લખાયેલું છે તેને એડજસ્ટ કરવા માટે એકદમ બિલકુલ સેન્ટરમાં જ આવે એટલા માટે બંને વસ્તુને સિલેક્ટ કરી અને સી પ્રેસ કરીએ છીએ. ત્યારબાદ જે આપણે સ્લોગન લખવા માંગીએ છીએ એ ટેક્સ્ટ ટૂલ લઈ અને તમારે ત્યાં એ સ્લોગનને ટાઈપ કરી દેવાનું રહેશે. તો એ સ્લોગન પણ તમે ઇન્ટરનેટના માધ્યમથી મેળવી શકો છો. તો અહીંયા આ એક એક્ઝામ્પલ માટે સ્લોગન હું લખી રહ્યો છું, તમે કોઈ પણ યુઝ કરી શકો છો. તો આ રીતે તમારે સ્લોગન ટાઈપ કરવાનું રહેશે. ફોન્ટ તમે તમારા પસંદના યુઝ કરી શકો છો. અહીંયા તો કોઈ પણ ફોન્ટ તમે અહીંયા ઉપયોગમાં લઈ શકો છો. ઉત્સાહ, સુખ અને તેજ લાવે. ત્યારબાદ આપણી ચેનલનું નામ અહીંયા લખી દઈએ છીએ, જેમ કે ઓનલાઈન એજ્યુકેશન બાય ધ વે સર. અને નીચે યુટ્યુબ ચેનલ તરફથી આપ સૌને આ પ્રકારે રાઇટિંગ કમ્પ્લીટ થઈ જાય આપણું. ત્યારબાદ સૌથી પહેલાં તો એમને બધા જ રાઇટિંગને સેન્ટરમાં લઈ લઈએ છીએ. ટેક્સ્ટ પ્રોપર્ટીઝમાંથી થોડુંક લાઇનિંગ વચ્ચેની સ્પેસ આપણે ઓછી કરી દઈએ છીએ, જેથી થોડી જગ્યા ઓછી ઓક્યુપાય કરે. અને ત્યારબાદ હવે
તેમને સેટ કરવા માટે કઈ રીતે ક્યાં એડજસ્ટ કરવાનું છે તે આપણે ડિસાઈડ કરી લઈએ પહેલાં. તો સૌથી પહેલાં બંનેને સિલેક્ટ કરી અને સી પ્રેસ કરીએ છીએ, જેથી એકદમ બિલકુલ સેન્ટરની અંદર તે વસ્તુ આવી જશે. હવે રાઇટિંગને સૌથી પહેલાં તો વ્યવસ્થિત રીતે આપણે એડજસ્ટ કરી લઈએ કે જેથી તે ઇમેજ આપણી સારી દેખાય. હજુ આપણે સિલેક્ટ કરી અને સેન્ટર પ્રેસ કરી દઈએ છીએ. જેમ કે રાઇટિંગનો કલર આપણે કયો રાખવાનો છે, તો સ્લોગનનો કલર તમને અહીંથી આપી દીધેલો છે કલર કોડ. તે કલર કોડ તમે યુઝ કરી શકો છો. અને જે કોઈ પણ ફોન્ટને તમે ડાર્ક કરવા માંગતા હોય એટલે એ ટૂંકમાં એ પ્રકારે હાઇલાઇટ થશે. તો તમે આમાં તમારી રીતે જે વર્ડ તમે હાઇલાઇટ કરવા માંગતા હોય એ વર્ડને તમે આ રીતે ડાર્કમાં કરી શકો છો. તો આપણે એ પ્રકારની પ્રોસેસ જે વર્ડની અંદર કરવા માંગીએ છીએ એ બધાને આપણે અત્યારે સિલેક્ટ કરી અને તેમાં અપ્લાય આપી રહ્યા છીએ. તો અહીંયા તમે તમારું લોજિક યુઝ કરી શકો છો કે તમારે આ કઈ રીતે દર્શાવવું અને કેવું તમારા ડિઝાઇન મુજબ સારું લાગે એ અહીંયા તમે તમારી રીતે ડિસાઈડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે નીચે પહેલાં તો સોશિયલ મીડિયા જે કંઈ પણ આપણી હોય તો તેમને આપણે બનાવેલું છે તેમને ઇમ્પોર્ટ કરી લઈએ છીએ. સિલેક્ટ કરી અને બંનેને સેન્ટરમાં આવી જાય એ પ્રકારે આપણે તેને એડજસ્ટ કરી દઈએ છીએ. અને ત્યારબાદ હવે જે આપણી આ ઇમેજ છે કે જેમાં હજુ આપણે થોડુંક એક્સ્ટ્રા ઉમેરવા માંગીએ છીએ તેમને સિલેક્ટ કરી અને પી બટન પ્રેસ કરીએ, જેથી તે પણ ત્યાં એડજસ્ટ થઈ જાય. તો આ રીતે તમારે ત્યાં ડિઝાઇન કમ્પ્લીટ કરવાની છે. અને હવે તમારા જે કોઈ પણ બિઝનેસનો લોગો તમારે કોઈ જગ્યાએ એડ કરવા ઈચ્છતા હોય તો તમે લોગો ત્યાં એડ કરી શકો છો. જેમ કે તમારી ડિઝાઇનને અનુરૂપ એ લોગોને કેટલી વાર કઈ જગ્યાએ રાખવો એ તમારી રીતે તમે ડિસાઈડ કરી શકો છો. તો અત્યારે આપણી ડિઝાઇનને અનુરૂપ અહીંયા 2 લોગો રાખવા હોય તો 2 લોગો પણ રાખી શકીએ છીએ. જેમ કે હવે આપણે એને મેચ કરી અને જોઈએ તો કયા પ્રકારનું આપણું ડિઝાઇન જોવા મળે છે તમને સ્ક્રીનની અંદર જોવા મળશે. તો આ રીતે જે છે એ તમે તમારા કોઈ પણ ધંધાનું અથવા સ્કૂલનું અથવા પોતાનું પર્સનલ દિવાળી માટેનું સોશિયલ મીડિયા પોસ્ટ તૈયાર કરવા માંગતા હોય તો તમે આ પ્રકારે સોશિયલ મીડિયા પોસ્ટ તૈયાર કરી શકો છો. આવા જ નવા વિડીયોની અપડેટ્સ મેળવવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને કોઈ પણ ક્વેરી અથવા ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને વોટ્સએપના માધ્યમથી જોડાવા માંગતા હોય જેવા એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક તમને આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપના માધ્યમમાં પણ જોડાઈ શકો છો. આવજો.